નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 3 સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો થોડોક ડિલે છે, પરંતુ થોડાક ટેકનિકલ ઇસ્યુના કારણે આજે થોડુંક લેટ થઈ ગયું છે। તો શરૂ કરતા પહેલા તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવી દો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી પીડીએફ છે કરંટ અફેરની મેળવી શકશો, ઈ બુક છે કરંટ અફેરની એ બધું મેળવી શકશો। ઉપરાંત તમે છે ટેસ્ટ પણ આપી શકશો। આ બધું તમને ફેસિલિટી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે। ઉપરાંત બીજા પણ કોર્સિસ છે તો એ બધો લાભ લઈ શકશો। ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અથવા તો પ્લે સ્ટોરમાં હાર્દિક સર એકેડમી લખીને સર્ચ કરશો તો પણ આ ટાઈપના લોગો વાળી આપણી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે। બે પ્રશ્ન સૌથી પહેલા તમારા માટે છે, તો બે પ્રશ્નોના આન્સર તમારે લખવાના છે કોમેન્ટ બોક્સની અંદર। તો કોમેન્ટમાં આન્સર લખવાનો પ્રયાસ કરશો, સાથે જેટલું પણ યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો છે। સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે, આજે હાલમાં જ ભારતે કોની સાથે મળીને ક્લાઇમેટ ચેન્જ એન્ડ હેલ્થ સેન્ટર છે એની સ્થાપના કરી છે। બીજો પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં કયા રાજ્યની સરકારે નાગદા નામનો નવો જિલ્લો છે બનાવેલો છે। તો બે ક્વેશ્ચન છે, એના આન્સર તમારે લખવાના છે કોમેન્ટ બોક્સની અંદર। તો પ્રશ્ન તમારા માટે પૂછીએ છીએ, જીપીએસસી માં તમને થોડુંક ઘણું છે યાદ રાખવામાં પણ સારું રહેશે। ક્લિયર? તો આ એક નાનકડી ટેસ્ટ સમજી 2 માર્કની એક ક્વેશ્ચન એટેન્ડ કરવાનો પ્રયાસ કરજો। શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયો દેશ છે જેને વોઇસ ટુ પાર્લામેન્ટ નામથી એક નવા રાષ્ટ્રીય જનમત સંગ્રહનું આયોજન કર્યું છે? વોઇસ ટુ પાર્લામેન્ટ નામથી એક જનમત સંગ્રહ કર્યો છે, આ ઓસ્ટ્રેલિયાએ કર્યો છે, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા। તો ઓપ્શન એ આપણો આન્સર થશે। હાલમાં જ ઓસ્ટ્રેલિયા દ્વારા છે આ વોઇસ ટુ પાર્લામેન્ટ નામથી છે એક નવો જનમત સંગ્રહ કરવામાં આવેલો છે। ઓકે, તો ઓસ્ટ્રેલિયા છે ત્યાં 14 ઓક્ટોબરે થશે। ક્યારે થશે? 14 ઓક્ટોબર 2023 ના રોજ આ જનમત સંગ્રહ થશે। અને શેના માટે છે? તો કે આદિવાસી અને ટેરેસ સ્ટેટની અંદર જે રહેનારા લોકો છે એના માટે નવા સલાહકાર સ્થાપિત કરવા માટે બંધારણની અંદર એક સંશોધન કરવાનું છે, ઓસ્ટ્રેલિયાના બંધારણમાં સુધારો કરવાનો છે। ક્લિયર? તો આના માટે ઓસ્ટ્રેલિયા શું કરશે? તો કે લોકોનો મત લેશે કે આમાં સુધારો કરવો જોઈએ કે નહીં। તો આવું જ એક ઓસ્ટ્રેલિયાએ 1999માં જનમત સંગ્રહ કર્યો હતો। શેના માટે હતો? તો કે બંધારણની અંદર છે સુધારો શું કરવાનો હતો એમાં? તો કે ઓસ્ટ્રેલિયા છે એને ગણતંત્ર બનાવવાનું હતું। ગણતંત્ર એટલે કે રિપબ્લિક બનાવવું હતું ઓસ્ટ્રેલિયાને। તો એમાં જનતાએ શું કીધું? એમાં જનતાનો રિસ્પોન્સ નેગેટિવ હતો, એટલે ઓસ્ટ્રેલિયા રિપબ્લિક આજે પણ નથી। તો ઓસ્ટ્રેલિયા છે બરાબર એ ગણતંત્ર ના બન્યું। 1999માં જનમત સંગ્રહમાં બધા વોટ છે નેગેટિવ આવ્યા, તો એટલા માટે થઈને ઓસ્ટ્રેલિયા છે એ અત્યારે પણ રિપબ્લિક નથી। ઓસ્ટ્રેલિયા છે એના પ્રધાનમંત્રીને યાદ રાખશું, એન્થોની અલ્બનીઝ છે, ત્યાંની રાજધાની છે ઓસ્ટ્રેલિયાની કેનબરા છે। અને ઓસ્ટ્રેલિયાના વિશે એક બહુ અગત્યનો મુદ્દો યાદ રાખશું, ઓસ્ટ્રેલિયાનું છે સિડનીની અંદર હેરિસ પાર્ક છે, ક્યાં આવ્યો? સિડનીમાં આવ્યો છે। તો સિડનીની અંદર જે હેરિસ પાર્ક આવ્યો છે એનું નામ બદલીને શું કર્યું છે? તો કે લિટલ ઇન્ડિયા કરી દેવાયું છે। આ ખાસ આપણે યાદ રાખશું। ક્લિયર? બાકી હાલમાં જ છે એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ કુલ કેટલા દેશો દ્વારા કંપાલા મંત્રી સ્તરીય ઘોષણા છે એનો સ્વીકાર કરવામાં આવેલો છે? કંપાલા મંત્રી સ્તરીય ઘોષણા હમણાં જ થઈ, ઓકે, એની બેઠક થઈ અને એમાં કુલ 48 દેશો છે આ કંપાલા મંત્રી સ્તરીય ઘોષણા છે એનો સ્વીકાર કર્યો। તો હાલમાં જ છે આ પ્રવાસન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન ઉપર કંપાલા મંત્રી સ્તરીય ઘોષણા છે એનું આયોજન થયું હતું, અને આની અંદર કુલ 48 દેશો છે એને સહમતિ વ્યક્ત કરી અને એને કંપાલા મંત્રી સ્તરીય ડિક્લેરેશન છે એનો સ્વીકાર કર્યો છે। તો આની શરૂઆત ક્યારે થઈ? તો કે જુલાઈ 22 ની અંદર કુલ 15 આફ્રિકી દેશો છે આનું ગઠન કરવામાં આવ્યું હતું। અને બાકી આનું પૂરું નામ યાદ રાખશું, ઇંગ્લિશમાં પણ ક્યારેક નામ આપી દઈ જીપીએસસી ની અંદર, તો KDMECC એનું પૂરું નામ છે કંપાલા મિનિસ્ટરીયલ ડિક્લેરેશન ઓન માઇગ્રેશન, એન્વાયરમેન્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ। તો અહીંયા જે વસ્તુ લખેલું છે આખું, ક્લિયર, તો એ જ વસ્તુ અહીંયા આખું ઇંગ્લિશમાં છે। ક્લિયર? તો શોર્ટ ફોર્મ અને પૂરું નામ આપણે યાદ રાખશું। બાકી આફ્રિકાની વાત છે તો આફ્રિકન યુનિયન વિશે યાદ રાખશું, સ્થાપના 2002 માં થઈ હતી। એ મુખ્ય મથક આફ્રિકન યુનિયન ઇથોપિયામાં આવેલું છે। આફ્રિકન યુનિયનના કુલ સભ્ય દેશોની સંખ્યા કેટલી છે? તો કે 55 છે। ક્લિયર? હાલમાં જ ચંદ્રયાન 3 છે, ઓકે, એને ચંદ્રના સાઉથ પોલ ઉપર છે કયા તત્વની શોધ કરી છે? તો ચંદ્રયાન 3 છે એને ચંદ્રના સાઉથ પોલ ઉપર છે એક તત્વની શોધ કરી છે, આ તત્વનું નામ છે સલ્ફર। માત્ર સલ્ફરની શોધ નથી કરી, આ સિવાય પણ ઘણા તત્વોની શોધ કરી છે, તો એ વિશે હમણાં આપણે માહિતી મેળવીએ। તો ચંદ્રયાન 3 છે ખૂબ ચર્ચાનો વિષય બને છે, એકાદો ક્વેશ્ચન છે જીપીએસસી ની પરીક્ષામાં તમારે આવી શકે છે। ચંદ્રયાન 3 ના મિશન ડાયરેક્ટર છે એનું નામ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર કહેવાનું છે, 2-4 દિવસ પહેલા આપણે ચર્ચા કરી ગયા છીએ। તો ચંદ્રયાન 3 ના જે મિશન ડાયરેક્ટર છે બરાબર, તો એનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટ બોક્સની અંદર। ક્લિયર? તો આ સલ્ફરની શોધ હમણાં જ કરી છે ચંદ્રયાન 3 એ। આ ઉપરાંત બીજા કયા તત્વો શોધ્યા છે? તો કે એક તો એલ્યુમિનિયમ શોધ્યું છે, એક કેલ્શિયમ શોધ્યું છે, આયર્ન શોધ્યું છે, ક્રોમિયમ શોધ્યું છે,
ટાઇટેનિયમ શોધ્યું છે, મેંગેનીઝ શોધ્યું છે, સિલિકોન શોધ્યું છે અને ઓક્સિજન શોધ્યું છે. આ બધા જ તત્વો છે ચંદ્રયાન 3 ચંદ્ર ઉપર એની પુષ્ટિ કરી છે અથવા તો એની શોધ કરી છે. તો શેની મદદથી કરી છે, એમાં કઈ લાગેલું છે? ચંદ્રયાન 3 ની અંદર જે રોવર હતું એનું નામ હતું પ્રજ્ઞાન. તો પ્રજ્ઞાન નામના રોવરે આ બધી પુષ્ટિ કરી છે અને એની અંદર એક સ્ટેટોસ્કોપ છે. આ સ્ટેટોસ્કોપ નું નામ છે લેઝર પ્રેરિત બ્રેકડાઉન સ્ટેટોસ્કોપ. ઓકે, તો આ લેઝર પ્રેરિત બ્રેકડાઉન સ્ટેટોસ્કોપ છે, બરાબર, એની મદદથી આ બધું શોધ છે તત્વોની એ ચંદ્રયાન 3 કરી છે. ક્લિયર? તો આ બધું આપણે ખાસ યાદ રાખશું. ક્લિયર? બાકી ચંદ્રયાન 3 વિશે અગત્યની તારીખો યાદ રાખશું, જેમ કે લોન્ચ થયાની તારીખ હતી એ 14 જુલાઈ હતી. ઓકે, અને બાકી ચંદ્રયાન 3 જે તારીખે લેન્ડ થયું એ તારીખ હતી 23 ઓગસ્ટ. તો 23 ઓગસ્ટને ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ અથવા તો નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. આ મોદી સાહેબે કરી હતી. બાકી ચંદ્રયાન 3 માટે જે રોવર ઉપયોગમાં લીધું છે એનું નામ છે LVM3. ઓકે, સોરી, રોકેટ, રોવર નહીં, રોકેટ. તો જે રોકેટનો ઉપયોગ કર્યો છે એ રોકેટનું નામ છે LVM3. ઓકે, ક્યાંથી લોન્ચ કર્યું હતું કે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી આપણા ચંદ્રયાન 3 ને લોન્ચ કર્યું છે. ક્લિયર? ચંદ્રયાન 2 છે એને ક્યારે લોન્ચ કર્યું હતું? એને 2019 માં લોન્ચ કર્યું હતું. અને ચંદ્રયાન 1 છે, ઓકે, એને ક્યારે લોન્ચ કર્યું હતું? એને 2008 માં લોન્ચ કર્યું હતું. આ બધા જ મુદ્દા છે તમારી પરીક્ષામાં પૂછાઈ શકે, એક એક મુદ્દા અગત્યના છે. હાલમાં જ કયા રાજ્યના રામબન, મધ અને રાજમા છે એને જીઆઈ ટેગ આપવામાં આવે છે? તો રાજમા છે એ ભદરવાના છે. ભદરવાના રાજમા અને રામબનનું મધ, આ બંનેને જીઆઈ ટેગ મળ્યો છે. આ કયા રાજ્યમાં છે? ભદરવા પણ જમ્મુ કાશ્મીરમાં છે, રામબન પણ જમ્મુ કાશ્મીરમાં છે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. તો જીઆઈ ટેગ વિશે જેટલા પણ અગત્યના મુદ્દા થશે એ બધા હું અહીંયા તમને રિપીટ કરાવી દઉં છું, રિવિઝન કરાવી દઉં છું. તો જેટલા પણ અગત્યના જીઆઈ ટેગ છે આમાંથી આવી જશે. જેટલા પણ 2023માં જીઆઈ ટેગ મળ્યા છે એ બધા જ જીઆઈ ટેગ હું અહીંયા કવર કરવાનો પ્રયત્ન કરીશ. તો ભદરવા જિલ્લાનું, જમ્મુ કાશ્મીરનો ભદરવા જિલ્લાના લાલ રાજમા છે એને જીઆઈ ટેગ મળ્યો છે. ઉપરાંત રામબનનું સુલઈ શહેદ અથવા તો સુલઈ મધ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. આ બે મુદ્દા યાદ રહી ગયા. બાકી આને જીઆઈ ટેગ આપવા માટે હેલ્પ કોણે કરી? તો કે નાબાર્ડે. ઓકે, તો નાબાર્ડે હેલ્પ કરી આના માટે. બાકી જમ્મુ કાશ્મીરના કઠવા જિલ્લાની અંદરની એક બસોલી પેઇન્ટિંગ હતી, ઓકે, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો અગાઉ. અને લદ્દાખની લાકડાની નકાશી એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. તો આ 4 પ્રોડક્ટ છે જમ્મુ કાશ્મીર લદ્દાખના છે જેને આપણે યાદ રાખશું. હમણાં જ તાજેતરમાં જીઆઈ ટેગ મળેલા છે. ક્લિયર અહીં સુધી? હવે કોઈ પણ પ્રોડક્ટને સાહેબ જીઆઈ ટેગ ક્યારે મળે? તો કે એને કાં તો એની વિશેષ ઉત્પત્તિ હોય અથવા તો એ પ્રોડક્ટ વિશેષ ગુણવત્તા ધરાવતો હોય અથવા તો એની વિશેષ ઓળખ હોય તો એને જીઆઈ ટેગ આપવામાં આવે. તો આવા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે. હવે કેવા કેવા પ્રોડક્ટને જીઆઈ ટેગ આપી શકાય? તો કૃષિ ઉત્પાદ હોય, કાં તો એ અથવા તો ખાદ્ય સામગ્રી હોય અથવા તો હસ્તશિલ્પ હોય અથવા તો મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ હોય. તો આવા બધા પ્રોડક્ટ છે, બરાબર, એને જીઆઈ ટેગ આપી શકાય. ઓકે, તો કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે એટલે 10 વર્ષ સુધી એ માન્ય રહે. 10 વર્ષ પછી એની વેલિડિટી એક્સપાયર થઈ જાય. તો જ્યારે પણ જીઆઈ ટેગ મળે 10 વર્ષ સુધી એ માન્ય રહે. અને બાકી સૌથી પહેલો પ્રોડક્ટ જેને જીઆઈ ટેગ મળ્યો એ 2004માં મળ્યો, દાર્જિલિંગની ચાને મળ્યો. જીઆઈ ટેગ છે એક એક્ટ આવ્યો, એના અંતર્ગત દરેક પ્રોડક્ટને જીઆઈ ટેગ આપવામાં આવે છે. એનું એક્ટનું નામ છે જ્યોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ એક્ટ. 1999માં આવ્યો આ એક્ટ અને એનો અમલ થયો 2003 થી. 15 સપ્ટેમ્બર 2003 થી આ એક્ટ અમલમાં આવ્યો. સૌથી પહેલી પ્રોડક્ટ દાર્જિલિંગની ચા એને 2004માં જીઆઈ ટેગ મળ્યો. જીઆઈ ટેગ નું સ્લોગન પણ છે અતુલ્ય ભારત કી અમૂલ્ય નિધિ. આ એનું સ્લોગન છે. સ્લોગન પણ તમે યાદ રાખજો. ક્લિયર? એના પછી જેટલા પણ 2023માં જે પ્રોડક્ટને જીઆઈ ટેગ મળેલા છે એક જ સ્લાઇડની અંદર બધા જીઆઈ ટેગ લઈ લઉં છું. જેમ કે સૌથી પહેલા ગુજરાતથી વાત કરીએ. માતાની પથેડી ગુજરાતની એને જીઆઈ ટેગ મળ્યો હતો. ઉત્તર પ્રદેશનું અમરો ઢોલક એને જીઆઈ ટેગ મળ્યો હતો. મહોબાના ગૌરા પથ્થર અને હસ્તશિલ્પ એને જીઆઈ ટેગ મળ્યો હતો. મેનપુરીની તરકાસી ઉત્તર પ્રદેશની છે એને જીઆઈ ટેગ મળ્યો હતો. સંભન હોર્નક્રાફ્ટ શિંગડામાંથી બનાવેલું હોર્નક્રાફ્ટ હોય એને જીઆઈ ટેગ મળ્યો હતો. પછી બગપત હોમ ફર્નિશિંગ એને જીઆઈ ટેગ મળ્યો હતો. આ પણ ઉત્તર પ્રદેશનું છે. ત્યાર પછી બારબંકીની હેન્ડલૂમ પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. ત્યાર પછી કાલ્પી હેન્ડપેડ પેપર છે, એક પ્રકારના કાગળ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ પણ ઉત્તર પ્રદેશના છે. એના પછી માનકુરાડ આમ, જેને મેલકોરાડ પણ કહેવાય છે અને કાડોરજો માનકુરાડ પણ કહેવાય છે. તો આ ગોવાના છે. આ કેરી છે એક પ્રકારની, એને જીઆઈ ટેગ મળ્યો છે. પછી ચેડી બટ્ટા સાડી તમિલનાડુની છે એને જીઆઈ ટેગ મળ્યો છે. કંબમ અંગુર તમિલનાડુના એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. બનારસી પાન અથવા તો બનારસી લંગડા કેરી ઉત્તર પ્રદેશની એને જીઆઈ ટેગ મળ્યો છે. દુબરાજ ચોખા અથવા તો દુબરાજ ચાવલ છત્તીસગઢના એને જીઆઈ ટેગ મળેલો છે. ત્યાર પછી
મૂર્ચા ધાન અથવા તો મરચા ધાન આ બિહારના છે, એક પ્રકારના ચોખા જ છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. સરબતી ઘઉં મધ્યપ્રદેશના, એને જીઆઈ ટેગ મળ્યો. આદમ ચીની ચાવલ અથવા તો આદમ ચીની ચોખા ઉત્તર પ્રદેશના, જીઆઈ ટેગ મળેલો છે. કાંગરાટી હિમાચલ પ્રદેશની, એને યુરોપિયન જીઆઈ ટેગ મળ્યો હમણાં જ. પછી ગોંડ પેઇન્ટિંગ છે મધ્યપ્રદેશની, એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના મોરેનાના ગજકને જીઆઈ ટેગ મળ્યો હતો. નગીના વુડન ક્રાફ્ટ ઉત્તર પ્રદેશના, એને જીઆઈ ટેગ મળ્યો હતો. ઓના ટુકડા સીસમ છે કેરળનું, એને જીઆઈ ટેગ મળેલો છે. ઉપરાંત એક જ મિનિટ, તો આ બધા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો. ઉપરાંત ઉધમપુરની કલાડી છે, એને પણ હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે. આ જમ્મુ કાશ્મીરની છે. ઉધમપુર હંમેશા આ ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીરમાં જ આવેલું છે. તો ત્યાંની કલાડીને જીઆઈ ટેગ મળ્યો છે. એક પ્રકારની વાનગી છે, કાચા દૂધમાંથી બને છે. સુંદરજા આમ મધ્યપ્રદેશના, એને જીઆઈ ટેગ મળ્યો છે. સિંગ કોસ લાકડાની તરકાશી અથવા તો નક્કાશી, એને લદ્દાખની છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ આરાકુવેલી કોફી આંધ્રપ્રદેશની છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. ઈશાદ આમ અથવા તો ઈશાદ કેરી છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. વાડા કોલમ રાઈસ મહારાષ્ટ્રના, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. તો આ બધા જ પ્રોડક્ટ છે 2023માં આ બધા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યા છે. બધા જ પ્રોડક્ટ છે અગત્યના છે. આમાંથી કોઈ પણ પ્રોડક્ટ છે તમારી જીપીએસસી પરીક્ષામાં આપી શકે છે. આ એક સ્લાઇડની અંદર તમારો ઘણા બધા ક્વેશ્ચન કવર થઈ જશે. વિશ્વ સંસ્કૃત દિવસ હાલમાં જ ઉજવવામાં આવેલો છે. આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો આ 31 ઓગસ્ટે ઉજવાય છે વિશ્વ સંસ્કૃત દિવસ. પણ દર વર્ષે 31 ઓગસ્ટે નથી આવતો. ક્યારે હોય તો કે શ્રાવણ માસની પૂનમ હોય, બરાબર, ત્યારે આ દિવસ ઉજવાય છે. તો આ 31 ઓગસ્ટે આ વખતે હતી, તો આન્સર આવશે 31 ઓગસ્ટ. તો વિશ્વ સંસ્કૃત દિવસ છે 31 ઓગસ્ટે આ વખતે ઉજવે છે, શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે. એકચ્યુઅલમાં 2 તારીખ હતી, 30 ઓગસ્ટ અને 31 ઓગસ્ટ. ગવર્મેન્ટ હોલિડે છે 30 ઓગસ્ટે હતો, અને એકચ્યુઅલમાં ખરેખર શાસ્ત્રો પ્રમાણે 31 ઓગસ્ટે શ્રાવણ માસની પૂનમ હતી. તો આ વિશ્વ સંસ્કૃત દિવસ છે, એને આપણે 31 ઓગસ્ટે ઉજવેલો છે. 31 ઓગસ્ટે અથવા તો શ્રાવણ માસની પૂનમના દિવસે શું હોય? બીજું રક્ષાબંધન પણ હોય છે. ક્લિયર? તો સંસ્કૃત છે એ ભારતની પ્રાચીન ભાષાઓમાંથી એક છે. ઓકે, અને એપ્રોક્સ એટલું કહેવાય કે 3500 વર્ષ જૂની છે આ ભાષા. ઓકે, 3500 વર્ષ પહેલાની રચના થઈ હતી. અને બાકી સંસ્કૃત ભાષા છે એ 2 ભાગની અંદર વિભાજિત થાય છે, શાસ્ત્રીય સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત. તો આ બધું ખાલી બસ એટલું એના વિશે માહિતી યાદ રાખશું, બાકી બીજું કઈ યાદ રાખવાની જરૂરિયાત નથી આમાં. વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ જુલાઈ 23 માટે જાહેર થયો છે. કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવે છે? તો આ વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ છે IMF એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ દ્વારા જાહેર કરવામાં આવે છે. તો વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ છે IMF એ જાહેર કર્યો છે. શું કહે છે આમાં? તો કે ભારતનો 2023-24 માટેનો જે જીડીપી છે, બરાબર, એ 6.1% રહેશે. જીડીપી ફોરકાસ્ટ આમાં 6.1% અનુમાન લગાવ્યું છે 23-24 માટે. IMF ના ડેપ્યુટી ડાયરેક્ટર અત્યારે ગીતા ગોપીનાથ છે. એના ડાયરેક્ટર અથવા તો મહાનિદેશક કરીએ તો ક્રિસ્ટેલિના જોર્જિયા છે, બલ્ગેરિયા દેશના છે. અને બાકી IMF ના ચીફ ઇકોનોમિસ્ટ છે તે પિયરે ઓલિવર ગોરિચાસ છે, એ ફ્રાન્સના છે. તો આટલી માહિતી આમાંથી યાદ રાખશું. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ તો અર્થ સાયન્સ મંત્રાલય છે, એમનો સ્થાપના દિવસ એના અવસર ઉપર છે. અર્થ સાયન્સ મંત્રાલય દ્વારા શેનું લોન્ચિંગ કરવામાં છે? તો ગ્રીન વેબ પોર્ટલનું પણ લોન્ચિંગ કર્યું છે, ગ્રીન એલર્ટ વેબ પોર્ટલ, અને ઇન્ડ OBIS આ વેબ પોર્ટલનું પણ લોન્ચિંગ કર્યું છે. તો બંનેનું લોન્ચિંગ કર્યું છે. એ અને બી બંને આપણા આન્સર થશે, તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો આનો સ્થાપના દિવસ ક્યારે? તો અર્થ સાયન્સ મંત્રાલયનો અથવા તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયનો 27 જુલાઈ હતો. 17મો સ્થાપના દિવસ હતો 27 જુલાઈ 2023 ના રોજ. અગાઉ આ મંત્રાલય છે એ ઓશિયન ડેવલપમેન્ટ મંત્રાલયના નામથી ઓળખાતું હતું, પાછળથી આનું નામ બદલી નાખવામાં આવેલું. ક્લિયર? અત્યારે આના મંત્રી કોણ છે અર્થ સાયન્સ મંત્રાલયના? તો કે કિરણ રિજિજુ આના મંત્રી છે, તો એમને પણ યાદ રાખીશું. તો આ ત્રણ વસ્તુ કુલ લોન્ચ કરી સ્થાપના દિવસના અવસર ઉપર. એક તો સમુદ્ર નામની મોબાઈલ એપ લોન્ચ કરી છે. આ કોણે તૈયાર કરી? તો કે ઇન્કો IS તૈયાર કરી છે, હૈદરાબાદમાં આવેલી છે. અને આ શું કરશે? તો કે સમુદ્ર અને મહાસાગરની માહિતી આપશે. ગ્રીન એલર્ટ વેબ પોર્ટલ છે, બરાબર, એ હાલમાં જ લોન્ચ કરવામાં આવેલું છે, અને આ વાવાઝોડા અને પૂરની માહિતી આપશે. તો ગ્રીન એલર્ટ વેબ પોર્ટલની પણ આપણે યાદ રાખશું. અને ઇન્ડ OBIS વેબ પોર્ટલ છે એને પણ યાદ રાખશું, હિન્દ મહાસાગરની માહિતી આપશે. આ કોચીની એક સંસ્થાએ બનાવેલું છે, નામ છે એનું CMLRE, તો એમના દ્વારા બનાવવામાં આવેલું છે. તો 3 વસ્તુ છે અર્થ સાયન્સ મંત્રાલયની છે, યાદ રાખશું. આ ઉપરાંત મત્સ્ય 6000 નામનો એક પ્રોજેક્ટ પણ અર્થ સાયન્સ મંત્રાલયનો છે, જેના અંતર્ગત સમુદ્રની ઊંડાઈમાં 6000 મીટરે જવાનું છે આપણે. ક્લિયર? ચાલો, એના પછી હવે થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો વન લાઇનર ક્વેશ્ચન છે,
ઓકે, એમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશ દ્વારા ખુફિયા ઇન્ફોર્મેશન છે એને પ્રાપ્ત કરવા માટે ઓરોન નામનું એક વિમાન છે લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ ઇઝરાયલે લોન્ચ કર્યું છે. આન્સર આવશે ઇઝરાયલ. ઓશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા છે $200 મિલિયન લોન છે એ ભારતના કયા રાજ્ય માટે આપવામાં સોરી ઓશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા $200 મિલિયન રકમ છે ભારતના કયા રાજ્ય માટે આપવામાં આવી છે, જેનાથી એ રાજ્ય છે એ માધ્યમિક નગરના વિકાસ ક્ષેત્રની પરિયોજના છે એના માટે આ ફંડનો ઉપયોગ કરશે. તો આ રાજસ્થાને કર્યું છે, તો આન્સર આવશે રાજસ્થાન. હાલમાં જ કયા દેશ દ્વારા તાઇવાન માટે $345 બિલિયન, અહીંયા મિલિયન ડોલર લખેલું છે પણ એકચ્યુઅલમાં બિલિયન ડોલરનું આ પેકેજ જાહેર કર્યું છે? આ અમેરિકાએ જાહેર કર્યું છે, તો આન્સર આવશે અમેરિકા. અને અમેરિકા એક નવો મિલિટરી બેઝ પણ બનાવી રહ્યું છે. ક્યાં બનાવી રહ્યું છે? તો કે પપ્પા ન્યૂ ગિનીમાં. એના કારણે પણ આ ચર્ચામાં રહેલું છે. તો આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકાય. સાઉદી અરબ દ્વારા ગ્વાદર પોર્ટ છે ત્યાં $10 બિલિયન ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે. કેટલા બિલિયન ડોલર? $10 બિલિયન. અને આ એકચ્યુઅલમાં ગ્વાદર પોર્ટમાં કરવામાં આવ્યું છે. ક્વેશ્ચન આપણો છે ગ્વાદર પોર્ટ કયા દેશમાં આવેલો છે? તો આ ગ્વાદર પોર્ટ છે પાકિસ્તાનની અંદર આવેલો છે, તો આન્સર આવશે પાકિસ્તાન. તો સાઉદી અરબ ત્યાં $10 બિલિયન રોકાણ કરી રહ્યું છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ અટલ બિમિત વ્યક્તિ કલ્યાણ યોજના અને કયા સમય સુધી લંબાવવામાં આવી છે? અને 30 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. તો 1 વર્ષ સુધી એક્સટેન્ડ કરી દીધી છે. આ શું છે? તો કે આના માટે છે, આના અંતર્ગત છે કોઈ પણ કર્મચારી છે તો એની નોકરી જતી રહી તો 90 દિવસ સુધી જે લાસ્ટ સેલેરી હોય એના 50% છે એ આપવામાં આવે છે 90 દિવસ સુધી. ક્લિયર? તો આ ખાસ ધ્યાન રાખજો. એક ચર્ચામાં રહેલો માર્કરિયન 421 છે, આ શું છે? આ એક બ્લેક હોલ છે, નાસાએ શોધ્યો છે. નાસાનું એક્સ-રે પોલિમેટ્રી એક્સપ્લોરર નામનું ટેલિસ્કોપ છે એની મદદથી આ શોધવામાં આવેલો છે. ઓકે, ભારતના કયા મંત્રાલય દ્વારા મેરા ગાંવ મેરી ધરોહર પહેલ શરૂ કરવામાં આવી છે? તો આ સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે. WHO દ્વારા હાલમાં જ કયા દેશને રૂબેલા મુક્ત જાહેર કરાયો છે? તો આ ભૂટાનને જાહેર કર્યો છે. આન્સર આવશે ભૂટાન. ભૂટાન છે લીસ્ટ ડેવલપમેન્ટ કન્ટ્રીની લિસ્ટમાંથી પણ દૂર થયું છે, એ પણ અગત્યનો મુદ્દો છે ભૂટાન માટે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી દ્વારા યુરિયા ગોલ્ડનું અનાવરણ કયા સ્થળેથી કરવામાં આવ્યું? આ પણ રાજસ્થાનથી કર્યું, તો આન્સર આવશે રાજસ્થાન. ક્લિયર? તો આની સાથે આપણો આજનો આ વિડીયો છે 3 સપ્ટેમ્બરનો સમાપ્ત થાય છે. મળશું આપણે 4 સપ્ટેમ્બરના વિડીયોમાં આવતીકાલે સવારે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.